नमस्कार दर्शक मित्रों, हूँ छू राहुल ने તમે જોઈ રહ્યા છો ઓનલી ઓફિસર। મિત્રો આજે વાત કરવાની છે 21 ઓક્ટોબરનું જેટલું પણ કરંટ અફેર્સ બને છે તેની વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરો છો। તો મેક શ્યોર કે વિડીયો તમે લાસ્ટ તક જોતા રહો અને મારા નવા દર્શક મિત્રોને જણાવો કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને બાજુના ઘંટી બટનને દબાવો જેથી સવારના 5 વાગે ડેઇલી બેઝ પર કરંટ અફેર્સના વિડીયોઝ તમને તમારા મોબાઈલ પર મળી રહે। અને આ વિડીયોની પીડીએફ ફાઇલ નીચે ડિસ્ક્રિપ્શનમાં દીધેલી છે, ડાઉનલોડ કરી લેજો, એકદમ ફ્રી છે, તમારે એક પણ રૂપિયો ચૂકવવાની જરૂર રહેશે નહીં। અને વિડીયોઝ પસંદ આવે તો પ્લીઝ લાઇક કરો, તમારી એક લાઇક કોઈ એક જરૂરિયાતમંદ સ્ટુડન્ટ સુધી આ વિડીયોઝ તેના સુધી પહોંચાડી દેશે તો કોઈ જરૂરિયાતમંદ સ્ટુડન્ટની મદદ થઈ શકશે। તો અત્યારે લાઇક બટન પર ક્લિક કરો વિનંતી। અને મિત્રો હું અનએકેડમીની લર્નિંગ એપમાં ભણાવું છું, તો તમે અનએકેડમીની લર્નિંગ એપ ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો અથવા તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે એપ્લિકેશનની લિંક, ત્યાંથી ડાઉનલોડ કરીને તેના સર્ચ બારમાં તમે લખશો રાહુલ જેકે, જેથી ગુજરાત સરકારની કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તમે તૈયારી કરતા હશો તો 50થી પણ વધારે મેં કરંટ અફેર્સના વિડીયોઝને અપલોડ કરેલા છે અને ગુજરાતના ઇતિહાસના 6 ભાગ મેં ત્યાં અપલોડ કરેલા છે। તમે તમામ પ્રકારના વિડીયોઝ ત્યાંથી તમે ફ્રીમાં જોઈ શકશો, તમારે એક પણ રૂપિયો ચૂકવવાની જરૂર રહેશે નહીં। અને ત્યાં જઈને મારી ચેનલને ફોલો કરી લેજો જેથી જ્યારે પણ વિડીયોઝ અપલોડ કરું ત્યારે તમારા ફોનની ઘંટી વાગી જાય। ત્યારબાદ મિત્રો આજનો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌથી પહેલો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ભારત અને જાપાનનું યુદ્ધ અભ્યાસ ધર્મ ગાર્ડિયન કયા રાજ્યમાં થશે? તો તાજેતરમાં ભારત અને જાપાનનું યુદ્ધ અભ્યાસ થવાનું છે ધર્મ ગાર્ડિયન, એ મિઝોરમ ભારતના મિઝોરમ રાજ્યમાં થવાનું છે। હવે મિઝોરમ છે તો સૌથી પહેલા પ્રશ્ન થાય કે મિઝોરમ કઈ જગ્યાએ છે? તો સૌથી પહેલા આપણે ભારતના મેપમાં મિઝોરમ જોઈએ કે મિઝોરમ કઈ જગ્યાએ છે। તો આ રહ્યો ભારતનો મેપ, મિઝોરમ કઈ જગ્યાએ છે? તો આ જગ્યાએ મિઝોરમ છે। મિઝોરમની કેપિટલ શું છે? તો આઇઝાવ મિઝોરમની કેપિટલ છે। ત્યારબાદ રાજ્યપાલ કોણ છે? તો કુમન નામ મિઝોરમના રાજ્યપાલ છે। અને સીએમ કોણ છે? ચીફ મિનિસ્ટર મિઝોરમના તો પુ લાલથાનવાલા મિઝોરમના સીએમ છે। તો એટલું વસ્તુ તમને મિઝોરમ વિશે ખબર હોવી જોઈએ મિત્રો। અને જાપાન સાથે યુદ્ધ અભ્યાસ થયો છે મિત્રો, તો જાપાન છે તો સૌથી પહેલાં આપણે મેપમાં જોઈએ કે જાપાન કઈ જગ્યાએ છે? તો આ જગ્યાએ જાપાન છે। જાપાનની કેપિટલ શું છે? તો ટોક્યો તેની કેપિટલ છે। ત્યારબાદ તેની પ્રધાનમંત્રી કોણ છે? તો શિન્ઝો અબે જાપાનના પ્રધાનમંત્રી છે। જાપાનની કરન્સી શું છે? તો જાપાનીઝ યેન જાપાનની કરન્સી છે। તો એટલું વસ્તુ તમને જાપાન વિશે ખબર હોવી જોઈએ। ત્યારબાદ મિત્રો આ જાપાન છે તો જાપાન ઉપરથી એક પ્રશ્ન પૂછે કે જાપાનમાં જ્યારે હિરોશીમા અને નાગાસાકી ઉપર જે બોમ્બ વિસ્ફોટ થયેલો હતો તે બંને બોમ્બનું નામ શું છે એ પણ યાદ રાખજો અને ક્યારે ફેંકવામાં આવ્યો હતો જાપાનના 2 શહેરોમાં હિરોશીમા અને નાગાસાકી ઉપર। તો હિરોશીમા પર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો 6 ઓગસ્ટ 1945ના રોજ અને તે બોમ્બનું નામ હતું, યાદ રાખજો મિત્રો, કોમ્પિટિટિવ એક્ઝામમાં નામ પૂછે છે કયો બોમ્બ ફેંકાયેલો હતો તો લિટલ બોય તે બોમ્બનું નામ હતું। ત્યારબાદ નાગાસાકી ઉપર 9 ઓગસ્ટ 1945ના રોજ બોમ્બ ફેંકાયો હતો, તેનું નામ છે ફેટમેન। તો આ બંને બોમ્બનું નામ જરૂરથી યાદ રાખજો, ફેટમેન। એવું પણ પૂછી શકે કોમ્પિટિટિવ એક્ઝામમાં કે લિટલ બોય જે બોમ્બ છે એ કઈ જગ્યાએ ફેંકવામાં આવ્યો હતો? તો હિરોશીમા ઉપર ફેંકવામાં આવ્યો હતો અને ફેટમેન કઈ જગ્યાએ ફેંકવામાં આવ્યો હતો બોમ્બ? તો નાગાસાકીમાં ફેંકવામાં આવ્યો હતો। તો તમે આ બંને વસ્તુ યાદ રાખજો, હિરોશીમા અને નાગાસાકી પર ક્યારે બોમ્બ ફેંકવામાં આવ્યો હતો અને તે બંને બોમ્બનું નામ જરૂરથી યાદ રાખજો। કોમ્પિટિટિવ એક્ઝામની લેવલ જો થોડુંક હાઈ હશે તો બોમ્બનું નામ પણ પૂછી શકે, તો તમે બંને બોમ્બના નામ જરૂરથી યાદ રાખજો। અને મિત્રો જાપાન છે તો જાપાનને ઉગતા સૂરજનો દેશ તરીકે ઓળખવામાં આવે છે, આ એક ફેક્ટ છે જાપાન રિલેટેડ। તો એટલું વસ્તુ તમને જાપાન વિશે ખબર હોવી જોઈએ। અને તાજેતરમાં ધર્મ ગાર્ડિયન યુદ્ધ કઈ જગ્યાએ રાજ્યમાં થવાનું છે? તો મિઝોરમ રાજ્યમાં થવાનું છે। તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ મિત્રો। ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જુનિયર શ્રેણીમાં કોણે વર્લ્ડ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરનો ઓફ ધ યર મળ્યો છે? તાજેતરમાં સૌથી નાની ઉંમરે આ છોકરાએ વર્લ્ડ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફનો એવોર્ડ જીતેલો છે। તો અર્ધદીપ સિંહ જે 10 વર્ષનો છોકરો છે તેણે તાજેતરમાં જુનિયર શ્રેણીમાં વર્લ્ડ લાઈફ વાઇલ્ડ ફોટોગ્રાફમાં તાજેતરમાં તેણે જીતેલો છે પુરસ્કાર। હવે આ 10 વર્ષનો છોકરો છે કઈ જગ્યાથી બિલોંગ કરે છે? તો પંજાબ શહેર સાથે બિલોંગ કરે છે। અને કઈ સંસ્થા દ્વારા આને આ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફનો ઓફ ધ યર આપવામાં આવ્યો છે? તો લંડનની સંસ્થા દ્વારા। તે સંસ્થાનું નામ શું છે યાદ રાખજો, તો નેચરલ હિસ્ટ્રી મ્યુઝિયમ દ્વારા આ 10 વર્ષીય બાળક વ્યક્તિ મતલબ છોકરાને અર્ધદીપ સિંહને તાજેતરમાં જુનિયર શ્રેણીમાં વર્લ્ડ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફ ઓફ ધ યરનો એવોર્ડ પુરસ્કાર આપવામાં આવ્યો છે લંડન દ્વારા। તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ મિત્રો। ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં 2680 કરોડનો કોન્ટ્રાક્ટ કરીને દુનિયાનો સૌથી પ્રથમ ખેલાડી બન્યો છે, એકમાત્ર ખેલાડી અત્યાર સુધીની ખેલ જગતમાં સૌથી મોટો કોન્ટ્રાક્ટ છે આ 2680 કરોડનો સૌથી મોટો કોન્ટ્રાક્ટ। મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એ છે કે અત્યાર સુધીમાં ઇતિહાસમાં કોઈ પણ જગ્યાએ
સ્પોર્ટ્સમાં આટલો મોટો કોન્ટ્રાક્ટ કોઈ જગ્યાએ કરવામાં આવ્યો નથી દુનિયામાં, મતલબ ઇતિહાસમાં એટલો મોટો કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે. એટલે કોમ્પિટિટિવ એક્ઝામ રિલેટેડ પ્રશ્ન બની શકે આવનારી એક્ઝામમાં 2018-19ની કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં. તો આ પ્રશ્નને રટી લેજો. કયા વ્યક્તિ છે અને કઈ સંસ્થા કઈ રમત સાથે સંકળાયેલો છે એ પણ યાદ રાખજો. તો તાજેતરમાં 26,2680 કરોડનો કોન્ટ્રાક્ટ કરીને દુનિયાનો સૌથી મોંઘો ખેલાડી કયો બની ગયો છે? તો તે વ્યક્તિનું નામ છે કેનેલા અલ્વારેજ. તે બોક્સિંગ સાથે સંકળાયેલો છે. તેને તાજેતરમાં 2680 કરોડનો કોન્ટ્રાક્ટ કરીને દુનિયાનો સૌથી મોંઘામાં મોંઘો પ્લેયર બનેલો છે મિત્રો. એણે અત્યાર સુધીમાં 53 મેચ રમેલી છે અને એમાંથી એક જ મેચ હારેલી છે. એણે ટોટલ 52 મેચ જીતેલી છે. તાજેતરમાં સૌથી મોંઘો ખેલાડી કયો બન્યો છે એવું પૂછે કોમ્પિટિટિવ એક્ઝામમાં. તો કેનેલા અલ્વારેજ. અને તે કઈ રમત સાથે સંકળાયેલો છે? તો બોક્સિંગ સાથે સંકળાયેલો છે. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ મિત્રો. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં અમેરિકાની સેના પ્રમુખ પદે પ્રથમ મહિલા કોણ બની? અત્યાર સુધીમાં સૌપ્રથમ વાર અમેરિકાની સેનાની એકમાત્ર મહિલા પ્રમુખ બની છે. તે મહિલા પ્રમુખનું નામ શું છે? તો લોરા જે રિચર્ડસન. ફરીથી બોલું છું મિત્રો કે અમેરિકાની જે સેના પ્રમુખના અત્યાર સુધીની હિસ્ટ્રીમાં કોઈ પણ સેના પ્રમુખ મહિલા નહોતી, સૌપ્રથમ એક મહિલા બનેલી છે. તો તેનું નામ શું છે? તો લોરા જે રિચર્ડસન તે વ્યક્તિનું મતલબ તે મહિલાનું નામ છે. હવે અમેરિકા દ્વારા કરવામાં આવી છે. તો હવે અમેરિકા છે તો સૌથી પહેલાં આપણે મેપમાં જોઈએ કે અમેરિકા કઈ જગ્યાએ છે. તો આ રહ્યો અમેરિકાનો મેપ. તેની કેપિટલ શું છે? તો વોશિંગ્ટન ડીસી. તેના પ્રેસિડેન્ટ કોણ છે? તો ડોનાલ્ડ ટ્રમ્પ. કેટલામાં નંબરના પ્રેસિડેન્ટ છે એ પણ યાદ રાખજો, કેમ કે કોમ્પિટિટિવ એક્ઝામમાં નંબર પણ પૂછી શકે. તો જોડે હાઈ લેવલની એક્ઝામ હોય તો કોમ્પિટિટિવ એક્ઝામમાં એવું પણ પૂછી શકે કે અમેરિકાના પ્રેસિડેન્ટ જે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે કેટલામાં નંબરના પ્રેસિડેન્ટ બન્યા છે? તો 45 મતલબ 45 નંબરના પ્રેસિડેન્ટ બન્યા છે. અને અમેરિકાની કરન્સી શું છે? તો અમેરિકન ડોલર. આ આટલું વસ્તુ તમને અમેરિકા વિશે ખબર હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો અમેરિકા છે તો અમેરિકા ઉપરથી ફેક્ટ પૂછાય છે કે અમેરિકાની શોધ કોણે કરેલી? એ પણ યાદ રાખજો, કેમ કે કોમ્પિટિટિવ એક્ઝામમાં કોઈ પણ વસ્તુ કે અમે ત્યાંથી પૂછી શકે. આપણી પાસે એવી કેપેબિલિટી હોવી જોઈએ કે આપણે કોઈ પણ પ્રશ્નનો આન્સર શ્યોરિટી સાથે આપી શકીએ. તેથી તમામ પ્રકારની ઇન્ફોર્મેશન મારી વિડીયોમાં શેર કરું છું. કરંટ અફેર્સ સાથે સારું એવું જીકે પણ તમને રિફર થઈ જાય અને સારું એવું નોલેજ પણ તમને મળી રહે અને કોમ્પિટિટિવ એક્ઝામમાં જો પ્રશ્ન પૂછે તો સરળતાથી આપણે માર્ક્સ મેળવી શકીએ. તો અમેરિકાની શોધ કોણે કરેલી? તો ક્રિસ્ટોફર કોલમ્બસે 1492માં અમેરિકાની શોધ કરી હતી. અને હજી એક ફેક્ટ છે મિત્રો કે જે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે આપણું સરદાર વલ્લભભાઈ પટેલનું હમણાં બનેલું છે 182 મીટરનું. તેવી જ રીતે અમેરિકામાં એક સ્ટેચ્યુ ઓફ લિબર્ટી છે. તે અમેરિકાની સ્ટેચ્યુ ઓફ લિબર્ટી નથી મિત્રો, એ ફ્રાન્સ દ્વારા અમેરિકાને ગિફ્ટ કરવામાં આવી છે, ઉપહાર તરીકે અમેરિકાને આપવામાં આવી છે. એવું પણ પૂછે કે અમેરિકાની જે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી છે તે કોના દ્વારા મતલબ આપવામાં આવી છે? તો ઉપહાર તરીકે તો અમેરિકાને આપવામાં આવી, ફ્રાન્સ દ્વારા આ ગિફ્ટ તરીકે આપવામાં આવી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે અમેરિકાને આપવામાં આવી છે. એ પણ યાદ રાખજો. કોમ્પિટિટિવ એક્ઝામ રિલેટેડ થોડી હાઈ લેવલની હશે તો આ પ્રકારના પ્રશ્નો પૂછી શકે છે. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં યાત્રા રાસ્તા નામની એપ કોણે લોન્ચ કરી છે? તો તાજેતરમાં રેલવે દ્વારા આ યાત્રા રાસ્તા નામની એપ લોન્ચ કરી છે. શેની માટે આ એપ છે મિત્રો એ પણ યાદ રાખજો, કેમ કે આપણને એ પણ ઇન્ફોર્મેશન હોવી જોઈએ કે કઈ એપ શેની માટે કાર્ય કરી રહી છે. તો આ યાત્રા રાસ્તા નામની એપ લોન્ચ કરી છે રેલવે દ્વારા. તો તે રેલવે દ્વારા લોન્ચ કરવામાં આવી છે. તેનું મેઇન કારણ છે મિત્રો કે તાજેતરમાં રેલવેના સ્ટેશન કયા જગ્યાએ છે અને તે કઈ જગ્યાએ રેલવે ટ્રેન ઊભી રહેવાની છે અને પ્લેટફોર્મ નંબર કેટલામાં નંબર ઉપર આવવાની છે ટ્રેન, તેની તમામ પ્રકારની ઇન્ફોર્મેશન આ યાત્રા રાસ્તા એપ પરથી તમને સરળતાથી મેળવી શકશો. તો આ પણ વસ્તુ ધ્યાન રાખજો. અને આ રાસ્તા છે મિત્રો, તો રાસ્તાનું ફૂલ ફોર્મ શું છે? કોમ્પિટિટિવ એક્ઝામ પૂછી શકે. તો રાસ્તાનું ફૂલ ફોર્મ છે તમે નીચે તમારી ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો. તો રાસ્તાનું ફૂલ ફોર્મ છે રેલવે અપ્રોચ ટુ સ્ટેશન ટ્રેકિંગ એપ્લિકેશન. ફરીથી બોલું છું મિત્રો, રાસ્તાનું ફૂલ ફોર્મ શું છે? તો રેલવે અપ્રોચ ટુ સ્ટેશન ટ્રેકિંગ એપ્લિકેશન તેનું ફૂલ ફોર્મ છે મિત્રો. હવે રેલવે દ્વારા આ લોન્ચ કરવામાં આવી છે. તો તાજેતરમાં રેલવે મંત્રી કોણ છે એ પણ યાદ રાખો. તો પિયુષ ગોયલ તાજેતરમાં રેલવે મંત્રી છે. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ. હવે રેલવે છે મિત્રો, તો સૌથી પહેલા પ્રશ્ન બને કે ગુજરાતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ? રેલવે સ્ટેશન સૌપ્રથમ વાર કઈ જગ્યાએ બનેલું હતું? ગુજરાતમાં. તો સૌપ્રથમ ગુજરાતમાં બનેલું હતું વડનગર, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. ત્યાં સૌપ્રથમ વાર રેલવે સ્ટેશન બનેલું હતું. ક્યારે? તો 21 માર્ચ 1887
87ના રોજ સૌ પ્રથમવાર ગુજરાતમાં રેલવે સ્ટેશન બનેલું હતું. એ પણ યાદ રાખો. અહીંયા કઈ જગ્યાએ રેલવે ચાલી રહી છે એ નથી પૂછતા. આમાં પ્રશ્ન છે કે રેલવે સ્ટેશન કઈ જગ્યાએ સૌ પ્રથમવાર બનાવવામાં આવ્યું છે. તો ગુજરાતમાં સૌ પ્રથમ રેલવે સ્ટેશન વડનગર, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે, 21 માર્ચ 1887ના રોજ સૌ પ્રથમવાર બનાવવામાં આવ્યું હતું. અત્યારે બંધ થઈ ગયું છે, પણ સૌ પ્રથમવાર ત્યારે બનાવવામાં આવ્યું હતું. અને કોની વચ્ચે આ બનાવવામાં આવ્યું હતું સૌ પ્રથમવાર જ્યારે ગુજરાતમાં બની હતી? તો મહેસાણાથી તારંગા સુધીની આ રેલવે લાઇન બનાવવામાં આવી હતી, સ્ટેશન બનાવવામાં આવ્યું હતું. તો એટલું વસ્તુ તમને ખબર હોવી જોઈએ આ પ્રશ્નમાંથી મિત્રો. ત્યારબાદ મિત્રો સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ભારત અને ચીન વચ્ચે સૌ પ્રથમ યુદ્ધ ક્યારે થયું હતું? તો 20 ઓક્ટોબર, મતલબ કાલના દિવસે આપણે 20 ઓક્ટોબરના દિવસે ભારત અને ચીન વચ્ચે યુદ્ધ થયું હતું. 20 ઓક્ટોબર 1962ના રોજ યુદ્ધ થયું હતું અને તેમાં ભારતનો કયો હિસ્સો ચીન દ્વારા જીતી લેવામાં આવ્યો હતો? એ પણ યાદ રાખજો. તો અક્ષાઈ, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે એક સ્થળ, જે ચીનના કબજામાં છે અત્યારે પણ. તો સૌપ્રથમવાર ચીને જે ભારત પર યુદ્ધ કર્યું હતું 1962માં, તેમાં ભારતનો કયો હિસ્સો તેને જીતી લીધો છે એવું પણ પૂછે. તો અક્ષાઈ હિસ્સો જે જમ્મુ કાશ્મીરમાં આવેલો છે. હવે જમ્મુ કાશ્મીર છે, તો જમ્મુ કાશ્મીર ઉપરથી પ્રશ્ન બને કે જમ્મુ કાશ્મીરની નાગરિકતા બે પ્રકારની હોય છે મિત્રો. એક તો જમ્મુ કાશ્મીરની નાગરિકતા પણ ધરાવે છે, નાગરિકતા જે જમ્મુ કાશ્મીરમાં રહેતો વ્યક્તિ, અને તે ભારતની પણ નાગરિકતા ધરાવે છે. પણ એવું પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછી શકે કે એકમાત્ર રાજ્ય કયું છે જ્યાં દોહરી નાગરિકતા ધરાવે છે? તો જમ્મુ કાશ્મીર એક એવું રાજ્ય છે જ્યાં દોહરી નાગરિકતા ધરાવે છે. અને જમ્મુ કાશ્મીર એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં પોતાનો ઝંડો અલગથી છે, એકમાત્ર રાજ્યને. અને જમ્મુ કાશ્મીર એક એવું રાજ્ય છે જ્યાં મતલબ કોઈ પણ જમીન ખરીદી શકતો નથી. ઇન્ડિયાનો કોઈ પણ વ્યક્તિ જમ્મુ કાશ્મીરમાં જઈને પોતાની સંપત્તિ લઈ શકતો નથી. એકમાત્ર રાજ્ય જમ્મુ કાશ્મીર છે. તો એટલું વસ્તુ તમને જમ્મુ કાશ્મીર વિશે ખબર હોવી જોઈએ. અને સૌ પ્રથમવાર ભારત અને ચીન વચ્ચે ક્યારે યુદ્ધ થયું હતું? તો 1962ના રોજ, મતલબ 20 ઓક્ટોબર 1962ના રોજ યુદ્ધ થયું હતું. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં આયુષ્ય ઇન્ડિયા ઇન્ડેક્સ 2000માં ક્યાં થયું અને કોણે ઉદ્ઘાટન કર્યું છે? તો તાજેતરમાં આયુષ્ય ઇન્ડિયા ઇન્ડેક્સ 2018 અમદાવાદમાં થયું છે. અને સાબરમતી રિવરફ્રન્ટમાં આ આયુષ્ય ઇન્ડિયા ઇન્ડેક્સ શરૂ થયું છે. અને તેની ઉદ્ઘાટન કોણે કરેલું છે એ પણ યાદ રાખજો. તો આપણા તાજેતરમાં કૃષિ મંત્રી છે ગુજરાતના પરસોત્તમભાઈ રૂપાલા, તેણે આયુષ્ય ઇન્ડિયા ઇન્ડેક્સ 2018નું ઉદ્ઘાટન કર્યું છે. કઈ જગ્યાએ? તો અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટમાં. તો આ એક આપણી માટે કોમ્પિટિટિવ એક્ઝામ રિલેટેડ પૂછી શકે કે ગુજરાતના કઈ જગ્યાએ આયુષ્ય ઇન્ડિયા ઇન્ડેક્સ 2018નું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું છે? તો તાજેતરમાં આપણા કૃષિ મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો કાલના વિડીયોનો પ્રશ્ન હતો કે પાવર પોઈન્ટમાં મૂવી અને સાઉન્ડ કયા મેનુમાં હોય છે? તો ઇન્સર્ટ મેનુમાં હોય છે. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન હતો કે MS વર્ડમાં ડિલીટ કીની મદદથી કઈ બાજુનું લખાણ ભૂસાય છે? તો જમણી બાજુનું લખાણ ભૂસાય છે. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન હતો કે ડેસ્કટોપની નીચેની બાજુને શું કહેવામાં આવે છે? તો ટાસ્ક બાર તરીકે ઓળખવામાં આવે છે. તો ઘણા બધા સ્ટુડન્ટે આનો સાચો આન્સર આપેલો હતો મિત્રો. તો થેન્ક યુ સો મચ મિત્રો. આવી રીતના ફીડબેક કરતા રહેજો જેથી મને પણ વધારે મોટિવેશન મળે. તમારી માટે નોન સ્ટોપ ડેલી બેઝ પર સવારના 5 વાગે કરંટ અફેર્સના વિડીયોઝ તમારી માટે હું લાવતો રહું. તમારો કોઈ પણ ડાઉટ્સ હોય નીચે કોમેન્ટ બોક્સમાં લખો. 24 કલાકની અંદર રિપ્લાય કરવાની કોશિશ કરી. અને વિડીયોઝ પસંદ આવે તો પ્લીઝ લાઇક કરો. તમારી એક લાઇક કોઈ એક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયોઝ તેના સુધી પહોંચી જશે તો કોઈ જરૂરિયાતમંદ છોકરાની મદદ થઈ શકશે, એની દુઆ મળી રહેશે તમને. તો અત્યારે જ લાઇક બટન પર ક્લિક કરવા વિનંતી મિત્રો. અને મારા નવા દર્શક મિત્રોને જણાવું કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો જેથી સવારના 5 વાગે ડેલીઝ બેઝ પર કરંટ અફેર્સના વિડીયોઝ તમને તમારા મોબાઈલ પર મળી રહે. એકદમ ફ્રી, તમારે એક પણ રૂપિયો ચૂકવવાની જરૂર રહેશે નહીં. ત્યારબાદ મિત્રો આજનો વિડીયોના પ્રશ્ન જોઈ લઈએ તો ઈમેલ આઈડીમાં કેટલા ભાગમાં વેચાય છે? 2 ભાગમાં વેચાય છે, 3માં, 4માં અથવા તો 5માં. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે આઉટલુક એક્સપ્રેસ શું છે? તો હાર્ડવેર છે, સોફ્ટવેર છે, ઇનપુટ છે કે આઉટપુટ છે? ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે નીચેનામાંથી ઓપરેટિંગ સિસ્ટમ નથી તે જણાવો. તો મેક, વિન્ડોઝ, લિનક્સ અને MS ઓફિસ. તો આ ત્રણેય ક્વેશ્ચન આન્સર તમારે નીચે કોમેન્ટ બોક્સમાં લખીને મને મોકલવાનું છે. 24 કલાકની અંદર હું રિપ્લાય કરી. તમારો કોઈ પણ ડાઉટ હોય કે તમારો કોઈ પણ સુઝાવ હોય નીચે કોમેન્ટ બોક્સમાં લખો. હું નેક્સ્ટ વિડીયોમાં તેને ઇમ્પ્રુવમેન્ટ કરવાની કોશિશ કરી. અને વિડીયોઝ પસંદ આવે તો પ્લીઝ લાઇક કરો. આજનો લાઇકનો ટાર્ગેટ છે 700 લાઇકનો. જલ્દી તમે લાઇક કરી દેજો તેથી મને પણ વધારે મોટિવેશન મળે અને તમારી માટે નોન સ્ટોપ ડેલી બેઝ પર કરંટ અફેર્સના વિડીયો તમારી માટે લાવતો રહો. એકદમ તમે ફ્રીમાં તમે જોઈ શકો ને તમારી એક લાઇક કોઈ એક જરૂરિયાતમંદ સ્ટુડન્ટ સુધી આ વિડીયો તેના સુધી પહોંચાડી દેશે. તો અત્યારે જ
લાઇક બટન પર ક્લિક કરવા વિનંતી. અને મારા નવા દર્શક મિત્રોને જણાવું કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો, જેથી સવારના 5 વાગે ડેઇલી બેઝ પર કરંટ અફેર્સના વિડીયો તમને તમારા મોબાઈલ ઉપર મળી રહે. એકદમ ફ્રી, તમારે 1 પણ રૂપિયો ચૂકવવાની જરૂર રહેશે નહીં. તમારો કિંમતી સમય આપીને મારો વિડીયો જોવા માટે ધન્યવાદ. હું આશા કરું કે તમારો દિવસ આજનો ખૂબ જ સરસ જાય. તમારી આવનારી એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક એન્ડ થેન્ક્સ ફોર વોચિંગ ધ વિડીયો. સબસ્ક્રાઇબ કરો ઓનલી ઓફિસરને, બાજુના બેલ આઇકોનને દબાવો, જેથી હરેક વિડીયોની નોટિફિકેશન તમને તમારા મોબાઈલ પર મળી રહે.